નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે ઈશાનપુરા, એટલે કે ચડોતરનું ગામ છે ઈશાનપુરા, અને ત્યાં લાલજીભાઈને અહીંયા કણે ખૂબ જ રોજડાનો ત્રાસ હતો. લાલજીભાઈ આપણને યાદ કરે ને આપણે આજે, તો આપણે લાલજીભાઈને પૂછ્યું કે જે સુરેન્દ્રનગરથી અમે ઝટકા મશીન મૂકવા અહીંયા છેક સુધી આવ્યા, તો એમને શું અનુભવ થયો અને બીજા લોકોને એ શું સંદેશ કરવા માંગે છે, શેનો ત્રાસ હતો અને ઝટકા મશીન મૂક્યા પછી એમના મતલબ શું એનું રિઝલ્ટ મળ્યું, એનું આપણે એમને જ પૂછ્યું. તો લાલજીભાઈ, જે વખતે તમે ઝટકા મશીન નતા મૂકતા, એ વખતે તમારે શું મતલબ પરિસ્થિતિ હતી? અમારે આ ડાંગર તમે જુઓ છો, એમાં દિવસમાં ત્રણ ત્રણ ચાર ચાર વાર 25-25, 50-50 રોજડાનો ટોળો આવતો હતા. રાત્રે ભૂંડિયા અહીંથી આવી જતા હતા, ડાંગરને વધારે નુકસાન કરતા. તમે જોઈ શકો છો કે ખાઈ નાખી છે ડાંગર અને ઉપાડીને બી નાખી દીધી છે. તેથી તમને અમે કોલ કર્યો, તમે લઈને આવ્યા, અમે લગાવ્યો. લગાવ્યા પછી એક પણ રોજડું કે ભૂંડિયું અત્યાર સુધી અંદર પડ્યું નથી. બરાબર. તો મતલબ તમે આ જે 10,500 રૂપિયાનું ઝટકા મશીન લીધું, તો આમાં તમારા પૈસા વસૂલ થાય કે ન થાય? 100% આમાં પૈસા વસૂલ થઈ જાય. બરાબર. તો તમે આ યુટ્યુબ ના માધ્યમથી કોઈ ખેડૂતોને સંદેશો આપવા માંગો છો કે સ્વાતિ ઝટકા મશીન લેવાય કે ન લેવાય? હું જે કઈ ભાઈ મિત્રો જોવે છે તમામને જણાવું છું કે સ્વાતિ ઝટકા મશીન 100% લેવાય, લેવાય ને લેવાય. બરાબર છે. તો જોયું ને મિત્રો, આ હતા આપણા ખેડૂત, અને મળશું હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.